આ વિડીયોમાં આપણે આ આંટીવાળી ડિઝાઇનવાળી દોરી કેમ બનાવી એ જોવાના છે। તો આ દોરીની ખાસિયત શું છે કે જો કોઈને દોરી પલટાવવામાં બહુ પ્રોબ્લેમ આવતી હોય, પલટતી ના હોય કોઈથી, અથવા કોઈને દોરી બનાવતા જ ના આવડતી હોય, અઘરી લાગતી હોય, એવું કંઈ હોય તો આ દોરી એકદમ સહેલી છે અને પેલી દોરી સાદી હોય એના કરતાં પણ સારી દેખાય છે। તો કોઈને બિલકુલ આવડતી નહીં હોય દોરી બનાવતા તો પણ આ વિડીયો જોઈને આવડી જશે। એને એકદમ સિમ્પલ રીતથી બતાવેલું છે, તો તમે કોઈ પણ બનાવી શકશે, એકદમ નવું નવું શીખતા હોય તો પણ। તો આ ડિઝાઇનવાળી છે, પેલી સાદી આવે છે, સાદી પલટાવવામાં અને બધામાં કરવામાં બહુ પ્રોબ્લેમ આવે છે, પણ આમાં એવી કોઈ પ્રોબ્લેમ નહીં આવે, એકદમ સહેલી રીતથી બતાવેલી છે। તો ચાલો જોઈએ આપણે આ કે આ ડિઝાઇનવાળી આંટીવાળી દોરી કઈ રીતે બનાવાય। તો જો આ દોરી બનાવવા માટેનું આ કાપડ છે આપણી પાસે। તો આમાં શું કરવાનું કે આપણે જેમ નોર્મલ દોરી બનાવવા માટે ક્રોસ કપડું કાપીએ ને એમ જ પહેલાં તો કટિંગ કરવાનું છે। તો અહીંયાથી આ સીધું છે અને અહીંયાથી આ ક્રોસ કટિંગ કરેલું જ છે ઓલરેડી, તો આપણે અહીંયાથી જ કાપી લઈશું ઉરેબ। અને જો એવી રીતે ના હોય તો આ તમને બતાવું કે આ આવી રીતે ચોરસ હોય બંને બાજુ, તો અને અહીંયાથી બેવડું વારશું એટલે એકદમ ઉરેબ થઈ જશે। એટલે આને ક્રોસ અહીંયાથી કટિંગ કરી નાખવાનું અને કટિંગ બે પટ્ટી કાપી લેવાની। પણ આ ઓલરેડી પહેલાં ક્રોસ કાપેલું જ છે, અહીંયાથી આ ક્રોસ જ છે, ખેંચીને લાંબુ થાય છે। તો આપણે અહીંયાથી પટ્ટી કાપી લઈએ। હું તો અંદાજે કાપું છું, દોઢ ઇંચની આસપાસ પોળી આપણે કટિંગ કરવી જોશે। તો જો આવી રીતે બે પટ્ટી આપણે બે દોરી કરવાની છે તો કટિંગ કરી લઈએ। આ આમ તો 1.5 થી પણ 2 ઇંચ જેવી આસપાસ છે, 2 ઇંચની છે। પછી આપણે જરૂર લાગશે એમ પાછી પતલી કરી નાખશું। અત્યારે થોડી પોળી હોય તો કંઈ વાંધો નહીં, અને જેટલી લાંબી દોરી આપણે કરવી હોય એટલી લાંબી પટ્ટી કટિંગ કરી લેવાની બે। તો જો આમાં ફૂમકાવાળી આમ તો દોરી કરવાની છે, થોડી ડિઝાઇનવાળી, તો એ ફૂમકા આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું કેમ કરવાય। તો એના માટે મેં વધારે લાંબી કાપેલી છે, નહીં તો આમ તો 25 ઇંચની આસપાસ દોરી હોય, પણ આમાં એનાથી ડબલ 50 ઇંચની બંને કાપેલી છે। તો ફૂમકા કરવાના છે એટલે તો હવે સૌથી પહેલાં આપણે શું કરવાનું કે આમાં દોરી જેમ બનાવતા હોઈએ એવી જ રીતે સિલાઈ પણ લગાવવાની છે, કે પતલી બનાવતા હોઈએ એવી, પણ આમાં પતલી નથી કરવાની। તો આમાં આપણે સિલાઈ લગાવવાની છે, પણ આને બહુ પતલી આપણે નથી કરવાની, કે જે પેલી આપણે પતલી કરતા હોઈએ એવી થોડી આમાં જાડી રહેશે તો ચાલશે, કેમ કે આપણે ડિઝાઇન કરી નાખશું એટલે પછી એ પતલી થઈ જશે। જો આપણે હમણાં બતાવું સિલાઈ કે કેટલી દૂર, આ એક ચાપ દૂર સિલાઈ મેં લગાવેલી છે આમાં, જો આ રહી આટલી બધી દૂર, એટલે આ જાડી દોરી થશે પલટાવ્યા પછી, પણ એને આપણે ડિઝાઇનવાળી બનાવશું એટલે ઓટોમેટિક એ પાછી પતલી થઈ જશે। તો આવી રીતે નોર્મલ દોરી કરીએ એનાથી જાડી રાખવાની બસ, અને આ બંને પટ્ટીમાં આવી રીતે સિલાઈ લગાવી દેવાની। તો જોઈએ આપણે આ આપણી સિલાઈ લાગીને તૈયાર છે। આ 5 ઇંચ જેટલી દૂર સિલાઈ હશે, તો જાડી મતલબ છે દોરી। હવે શું કરવાનું કે આમાં આટલું બધું વધારે કાપડ છે ને, તો આપણે વધારે કાપડ એટલે રાખેલું કે સિલાઈ મારવામાં કંઈ તકલીફ ના થાય, સિલાઈ લાગી જાય પછી આપણે વધારાનું કાપી નાખવાનું। અને આ મને લાગે છે 1.5 ઇંચ જેવું છે કાપડ, જેટલી સિલાઈ છે એનાથી થોડું વધારે કાપડ રાખેલું છે। અંદર બહુ કાપડ આમાં નહીં રાખવાનું, આ આપણે સાદી દોરી બનાવતા હોઈએ પતલી, એમાં વધારે કાપડ અંદર રાખવું પડે, એનાથી કડક થાય અને પતલી પલટાવવામાં બહુ તકલીફ થાય, મતલબ જો વધારે કાપડ હોય તો। પણ આ દોરીને કોઈ પણ એકદમ નવું શીખતું હશે એ પણ બનાવી શકશે, કેમ કે આમાં અંદર બહુ કાપડ નથી રાખવાનું અને આ જાડી બનાવવાની છે। તો આને ડિઝાઇન કર્યા પછી આ પતલી થશે। તો આવી રીતે જેટલી પણ દોરી હોય બધામાં કટિંગ કરી લેવાનું, એના પછી પલટાવવાની છે। હવે પલટાવવી કેમ એ પણ બતાવું। જો આ કટિંગ થઈ જાય પછી શું કરવાનું કે અહીંયા આ કિનારીનો ભાગ છે, તો કિનારીવાળો ભાગ બહુ રાખવાનો નહીં, કાપી જ નાખવાનો। અને અહીંયાથી સ્ટાર્ટિંગ કરવા માટે થોડું અહીંયાથી કપડું કટિંગ કરી નાખવાનું, એટલે આ શું છે પલટી કરવાનું સહેલું રહે। હવે હું આ એક સોય છે મોટી, એનાથી પલટી કરું છું। સોયમાં 4 વડો દોરો નાખેલો છે, તો એને પહેલાં તો અહીંયાથી થોડું આવી રીતે નાખી દેવાનું। આમ તો દોરી પલટી કરતા જેને આવડતી હશે એને તો કરી લેશે, પણ જેને નથી આવડતું એના માટે બતાવું છું। તો આવી રીતે એક પહેલાં ગાંઠ લગાવીને આવી રીતે અંદરથી દોરો કાઢી લેવાનો, એટલે વાંધો નહીં। હવે આ સોયને ઉલટી રાખવાની, આમ સીધી રાખશું ને તો અહીંયાથી આમ નીકળી જશે નહીં। આ સોયને ઉલટી રાખી અને આખી દોરીની અંદર જવા દેવાની છેલ્લે સુધી। તો આ બીજી સાઈડથી જો દોરી નીકળી ગઈ, મતલબ સોય નીકળી ગઈ, એને કાઢી લેવાની। હવે અહીંયાથી દોરો ખેંચી લેવાનો। હવે અહીંયાથી દોરાને પકડી રાખવાનો, અથવા તો મશીનમાં ઉપર કે ગમે ત્યાં ભરાઈ દેવાનો, પણ મને તો એવી આદત નથી ભરાવવાની। હવે અહીંયાથી સ્ટાર્ટ કરવાની પલટી કરવાની। તો આ બીજી સાઈડથી દોરો આમ ખેંચીને રાખવાનો અને આ સાઈડથી આપણે પલટી કરતી જવાની।
તો હું થોડા ઓછા ભાગમાં બતાવું એટલે ખ્યાલ આવે. અહીંયાથી મેં દોરાને પકડી રાખેલો છે. તો હવે અહીંયાથી સ્ટાર્ટિંગ કરવાનું, પલટી કરવાનું. એટલે આને આવી રીતે આમ પલટી કરશું એટલે થોડું થોડું કપડું અંદર આવતું જશે. આવી રીતે જો આને જાડી બનાવેલી છે એટલે પલટી જલ્દી થઈ જશે. પતલી હોય તો એને પલટી થવામાં ટાઈમ લાગે. તો આવી રીતે પહેલેથી છેલ્લે સુધી દોરી થોડી પલટી થઈ જાય એટલે પછી આ કાપડ છે ને દોરીની ઉપર લઈ લેવાનું, આવી રીતે થોડું થોડું કરતું, અને આવી રીતે પલટી કરતી જવાની. જો આ બીજી સાઈડથી નીકળી ગઈ દોરી આટલી, આવી રીતે આખી પલટી થઈ જશે હમણાં. જો આખી દોરી આપણી પલટી થઈ ગઈ અને આ થોડી જાડી થઈ છે, બરાબર. તો હવે આને આપણે ડિઝાઇન કેમ કરવાની એ બતાવું. તો જો આમાં ડિઝાઇન કરવા માટે સૌથી પહેલાં તો થોડું મશીનમાં આમાં ટાંકા લગાવી દેવાના અહીંયા, એટલે આપણને કંઈ પ્રોબ્લેમ ના આવે. હવે આમાં આંટી ચડાવવાની આપણે, જેટલી ચડે એટલી. જો આ પતલી થઈ જશે આંટી ચડાવશું એટલે, જેટલી આમાં વ્યવસ્થિત આંટી ચડી શકે એટલી ચડાવવાની. અને આ સોય અંદર રાખવાની એવું હોય તો, એટલે આ દોરી ખેંચાઈને બહાર ના આવે. હવે આટલી અહીંથી અહીં સુધી જો આટલી જ દોરીમાં મેં આંટી ચડાવેલી છે, આખી દોરીમાં નહીં ચડાવવાની. આટલી દોરીમાં આંટી ચડાવીને પાછળ આ જે દોરો નીકળેલો છે એનો વધારાનો, એને પકડી રાખવાનો અને આ પાછળથી ખેંચવાનું. જો આ પાછળથી આગળ ના જાય ને કાપડ, તો આ ચાંપને થોડી ઊંચી કરવાની. હું પગથી ઊંચી કરું છું. આમાં પગથી ઊંચું કરવાનું આવે. લગભગ મેં મારા આના પહેલાંના વિડીયોમાં જરા મશીન બતાવેલું મારું, તો એમાં કીધેલું કે કઈ રીતે પગથી ચાંપ ઊંચી થાય. અહીંયાથી પણ થાય, પણ તો આપણે 2 હાથની જરૂર પડશે એટલે નહીં મેળ પડે. એટલે પગથી થોડી થોડી ચાંપ ઊંચી કરતી જવાની જરૂર પડે ત્યાં. અને હવે આ તો આ દોરી પાછળથી આટલી નીકળી ગઈ, એટલે હવે દોરીને પકડીને આપણે થોડી ખેંચી રાખવાની, એટલે વ્યવસ્થિત નીકળે આમ. જો આવી રીતે દોરીની ઉપર વચ્ચે વચ્ચે જ સિલાઈ લગાવવાની, દોરીની બરાબર વચ્ચે આંટી લગાવીને. તો આવી રીતે થોડી થોડી દોરીમાં આંટી લગાવતી જવાની. જો એટલી સિલાઈ લાગી જાય એટલે પાછી આટલી દોરીમાં આંટી લગાવવાની અને પાછી સિલાઈ લગાવવાની એની ઉપર. તો છેલ્લે સુધી આવી રીતે પહેલાં દોરીમાં આંટી લગાવતા જવાની અને સિલાઈ લગાવી દેવાની. આ સિલાઈ લાગી જાય પછી હું તમને દોરી બતાવું કઈ રીતે બની છે અને ડિઝાઇન કેમ થાય છે. જો આપણી આ સિલાઈ લાગ્યા પછી આમ તો આ દોરી બનીને રેડી છે, પતલી પણ થઈ ગઈ છે અને થોડી થોડી આમાં આંટી જેવી ડિઝાઇન દેખાય છે, પણ હજી આ પરફેક્ટ ડિઝાઇન આંટી નથી થઈ. તો આમાં શું કરવાનું કે આ સિલાઈ લાગી જાય ને પછી આપણે હાથેથી થોડી થોડી આંટી આમાં પાછી આમ લગાવી દેવાની. જો આવી રીતે આ દોરીમાં, એટલે આ આંટી પછી આમાંથી નીકળશે નહીં, આંટી આમનામ જ રહેશે. આપણે કેમ કે એકવાર આંટી લગાવી અને સિલાઈ લગાવેલી છે ને એટલા માટે. એટલે જો આવી રીતે બંને દોરીમાં આમ આંટી લગાવી દેવાની. જો આ એકમાં હું બતાવું છું. તો જો હવે આ આપણી આંટીવાળી ડિઝાઇન એકદમ બનીને રેડી છે. હવે આ કેવી કેમેરામાં દેખાતી હોય તો ખબર નહીં, પણ આમ રિયલ તો બહુ સારી દેખાય છે. તો નરી આંખે આમ જોઈએ, તમે બનાવશો એટલે તો તમને ખ્યાલ આવી જશે. આ જો આવી રીતે. તો નજીક લઈને બતાવું થોડી. તો જો આપણી આ આંટીવાળી દોરી બનીને રેડી છે હવે. તો આ નોર્મલ દોરી કરતાં એકદમ સારી પણ દેખાય છે, પતલી પણ થાય છે અને કોઈ પણ બનાવી શકે છે. આરામથી ફટાફટ બની જાય છે, જેનાથી દોરી પલટતી ના હોય, બહુ પ્રોબ્લેમ આવતી હોય એનાથી પણ, કેમ કે આ જાડી રાખીને કરવાની હોય છે એટલા માટે. તો આ એકદમ મસ્ત ડિઝાઇનવાળી બની ગઈ છે. હજુ આમાં આપણે પાછળ આમ પેલી ફૂમકાવાળી આવે છે ને, અહીંયા આમ ફૂમકા હોય એવી બનાવવાની છે. તો એ ફૂમકાવાળી કેમ બનાવવી એનું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. આવી રીતે પહેલાં દોરી બનાવી લેવાની, એમાં પછી ફૂમકા લગાવવાના છે. તો એ પણ કઈ રીતે આપણે લગાવવાના એ નેક્સ્ટ વિડીયોમાં કહીશ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.